વારંવાર બગાસા આવવાનું કારણ શું? આધ્યાત્મિક દ્રષ્ટિએ ઘણીવાર માતાજી આપણને સંકેત આપતા હોય છે. એક આપણા ચેનલના સભ્યની કોમેન્ટ હતી કે મને આરતી સમયે માતાજીની વાતો સાંભળું ત્યારે માતાજીના કોઈ પરચા વિશે કે માતાજીના લગતી કોઈ પણ વસ્તુ હું અનુભવ કરું ત્યારે મને બગાસા આવે છે. મિત્રો, આના પાછળનું કારણ શું હોઈ શકે? તો મિત્રો, તમને હું જણાવું કે આ એક આધ્યાત્મિક સંકેત છે. આ એક પોઝિટિવ સંકેત છે. આવું કંઈ તમને આરતી વખતે કે કોઈ માતાજી બાબતે આ અનુભવ થાય તો આને સારો સંકેત માનવામાં આવે છે. આનું તમે સીધું ઉદાહરણ એવી રીતે લઈ શકો છો કે માતાજી તમારા બાજુમાં છે, માતાજી તમારા પ્રત્યક્ષ છે, માતાજી તમારા અંદર વસેલા છે. પણ આધ્યાત્મિક સંકેત આવું માનવામાં આવે છે. પણ કદાચ તમને કંઈ બીજી તકલીફ હોય તો ડૉક્ટરની સલાહ લેવી જરૂરી છે. આવા પ્રશ્નોના જવાબ માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તમારા મનમાં પણ કોઈ આધ્યાત્મિક માતાજી દેવગતિને લગતો પ્રશ્ન છે તો કોમેન્ટ કરવાનું ચૂકતા નહીં. મળીએ નવા વિડીયો સાથે. જય માતાજી, જય મેલડીમાં.